ગોઠિયો લેવા ક્યારથી નીકળ્યો હા હવે હું ને ગોઠિયો તો મારે લેવી જ પડે મારી ખાલી એની મઠ્યો બસ ટુકડા જેવી ગોઠિયો નામ હે મેરા પપ્પા બધાને કરી દઉં પપ્પા આટલું લઈને જાઉં અમારા ખેતરમાં હાલું વેણા મારું છું હોઠે વેણા હે એક તો વાળી ખબર પડતી નહીં તો ખાલી ધોકે ના મારું કહી દેજો એટલે ધોકો હાલો હોઠ્યો આ હોઠે ના મારું કહી દેજો જો ખાલી પત્તાઈ નાખું પુષ્પુ એટલે હાય પુષ્પુ તો હા નહીં લે આટલા તારી જે પુષ્પુ છે નાઈ ગયું તારી જાય પુષ્પુ તો હાય નહીં ચોઈંડમ તો નહીં થઈ ગયા ચોઈ નહીં જો આઠમાં આવી ગયો ને તો એનો વેફડી મારી નાખો જો ખાલી એટલે હા મારું ઓછું પુષ્પું નાખી ગયું એકદમ જોવું પડશે નહીં ચાલે આજે હોય ને પુષ્પો તો આટલા ચાય ને હવે જો કપામાં જોઈશું મારી ભૂલ થઈ ગઈ ખબર નથી ભાઈ રણવીર ચોસ ના મેલું પતાઈ નાખું એટલે અમારા ખેતરમાં હોઠિયો મળે એટલે ચાલતું હે એટલે વળી જોવું પડશે નહીં ચાલે મારું ઓછું ડોહલું માથા પારે હન તો ના મેલું ઓથ્યા ગન તો નહીં જ મેલું આજ પકડીને રહીશ ના મેલું આજે લેબડા ઉપર નીચે નહીં ખમતે ચાલે એવું સારું મને એવું ચડી હતી ને કે આજે મારું કોઈ વાંધો અમે એવી ભાઈ ગયું આ બાનું તો નથી તમારી આ પુષ્પા બાઉદરી આપે આ પુષ્પા જેવો ખબર નહીં પિલ્લમ પુષ્પા એ જિંદગીનું એના મારું જીવનનું પાવું મારતું હતું એવું પાકને ભૂએ જ નાખ્યું હવે કોઈ વસ્તુ તો બેગવાની કરી કલાકો કેટલો કર્યા એ તો કેટલી બાજુ એ બાજુ હાલ નહીં ને એટલે તો થોડા કલાક કર્યા થોડા કરું સારું આવા તો એની વાત મારું શું ડોહલો હજુ તું હોય કોણ તારી જે મારા ખેતરમાં શું કરી છે તું એટલે મોય ધોકા એટલે ધોકા ઓટ્યો મોય દેખાડા પડે એટલે મારા મારે મારું પેરન બગડ્યું કોઈ વાતો નહીં હવે હું આને તો હવે મારા વાળી કરવી પડશે ભાઈ નહીં આવું તમારા ખેતરમાં નહીં આવું ભૂલ થઈ જાય હું નહીં આવું હું જાઉં હાલો
આવતો વાળી હમણાં આવતું નહીં હવે આવતું નહીં પતાઈ નાખીશ મારું ઓછું ડોહલું ઓને મારા હ એટલે આ તને પેલા ડોહલાને તો કાઢે પર યુરાજ જાય પાવડો તો ખેતરમાં મળ્યો કે ભાઈ ના ઘેર લેવા જવું પડશે પાછું શું કરું પડે રણવીર તો જઈ લે અલે આ ખેતરમાં ડોહલું એક આ સુમાર શું મોટી વેચતું તું અને તું તો જઈતા નતા અત્યારે હું પાણી વાળવા જાઉં અને યુ તા ભાઈ તો પેલો યુરાજ હતો અલે એના તો પેલા ડોહલો હે ને એને ડોહલાને કાઢવા જતો ડોહલું એટલે શું કરતું તું માં શું વાઠીએ વેચતું તમારા ખેતરમાં ડોહલું તો રે ડોહલું કદી ડોહો કદી પોઠ્યો હે ને તાંકુ ના થતા એરી વાળી હવે તો એલો કેવું હતું આમ ઓમ માથા ઉપર પાકડી પડેલી હતી તોરી દ્વારી પેરણ થોડું હતું થોડું મેલું દાટ જેવું હતું મેલું હા બીજું કોઈ અને ન્યાજી હતું પેલો આમ મોટો હતો કદી મોટો હતો એમ ને એટલે આમ આમ એનો આકાર કેવો હતો આમ કાળું બેસ હતું કાળું આવ્યું હે પુષ્પા પુષ્પા કોઈ બધું કહેતું હતું પુષ્પા કરતું તું મારું ઓછું પુષ્પા એ રહ્યું ને એ રહ્યું ભમી ગયો લે એનું એ મેં પુષ્પા નહીં કહેતું એનું હાથનું ભમી ગયો ને એટલે એ રહ્યું અમે આ બધા ક્ષેત્રોના આવડ્યું ને આ ક્ષેત્રમાં એમાં પડી જાય ને એ બધું કરે એટલે એનો બધા લુગડા મેળા દાંત થાય અને એનું ભમી જાય એ રહ્યું ને પુષ્પા તડકા કરે અને એ રહ્યું એનું ભમી ગયું એટલે એને તો હવે જવા દો પણ તમારે તો જવું હવે હું તો પાણી વાળું તે એટલે પાણી વાળા જવું હવે તો મારે ત્યાં જવું હોય ત્યાં તો આટલે જવું કાટલે આ હેડો તમારે હંગાતે જાવ હવે નજીક જ થાય હવે